માલપુઆ તળાતા જોઈને મોંમાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ ગયું ને. અને એમાં પણ હું એમ કહું કે આ માલપુઆ તો ગોળમાં બનાવેલા છે અને સાતમના ઠંડા એકટાણામાં ખાઈ શકાય, તો પછી પૂછવું જ શું. તો ચાલો આજે સાતમના ઠંડા એકટાણામાં ખાઈ શકાય ને તેવા ગોળમાં બનાવેલા માલપુઆ સાથે મહિનાઓ સુધી સારું રહે તેવું ખંભાતિયું શાક, મેથી ઘઉં બાજરીના ટેસ્ટી થેપલા, ઠંડુ મીઠું ફ્રૂટ રાયતું અને ખાટી કણકી સાથેની એકદમ સ્વાદિષ્ટ સાતમની થાળીની વાનગીઓ બનાવીએ. બનાવવાની શરૂઆત ખંભાતિયા શાકથી કરીએ. અહીં 12 થી 15 નંગ આખી નાની બટેટી લીધી છે. તેના બદલે મોટા બટેટા પણ ટુકડા કરી અને લઈ શકાય છે. પાણીથી એકદમ ઘસી અને લૂછી સાફ કરેલા બટેટીને આ રીતે ઊભા બે કટ દરેક બટેટીમાં 3/4 સુધી લગાવશું, કારણ કે ખંભાતિયું શાક છાલ સહિત જ બને છે. વળી કટ લગાવવાથી બટેટીની અંદર સુધી જલ્દી ચડી જાય છે. અહીં આ જ રીતે બધી બટેટીની છાલ સહિત જ કટ લગાવી તૈયાર કરી લીધી છે. હવે પછી આ બટેટીમાં 2 ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી ઉપરથી અડધા લીંબુનો રસ નીચોવી લઈશું. હાથ વડે જ મિક્સ કરી બટેટા ઉપર 3 વસ્તુનું કવર કરી લેવાનું છે. આ રીતે બટેટામાં લીંબુ, મીઠું અને હળદર પાવડર વડે કવર કરવાથી આખી બટેટી અંદર સુધી લીંબુ મીઠુંનો સ્વાદ ઉતરી જશે અને સાથે જ છાલ સહિત બટેટા ચડ્યા પછી તેનો કલરમાં ઉજળા રહે છે. બધું મિક્સ કર્યા પછી ઢાંકણ ઢાંકી 15 થી 20 મિનિટ માટે બટેટાને એમ જ રાખી દઈએ. હવે એ દરમિયાન મીઠા માલપુઆ બનાવવા માટે એનું બેટર બનાવી લઈએ. ગોળના માલપુઆ પરફેક્ટ તો જ બને કે જે વસ્તુનું માપ પરફેક્ટ હોય. કોઈ પણ એક વાટકીનું માપ સેટ કર્યા પછી એ જ અડધી વાટકી ગોળ લેવાનો અને તેની સાથે 1 વાટકી ઘઉંનો ઝીણો એટલે કે રોટલીમાં વાપરીએ અને તે લોટ લેવાનો. ગેસ પર ગરમ થતી પેનમાં એ જ 1/2 ટીસ્પૂન વાટકી અથવા તો કપ પાણી ગરમ કરવા માટે ઉમેરશું. સાથે તેમાં અડધી વાટકી ગોળ ઉમેરી ત્યાર પછી મિક્સ કરતા જઈ અને ગોળ ઓગાળવાનો છે. અહીં ફક્ત ગોળ પાણીમાં પૂરેપૂરો ઓગળી જાય ને એટલું જ પાણી ગરમ કરવાનું રહેશે. 2 મિનિટમાં જ બધો ગોળ પાણીમાં ઓગળી અને ગોળવાળું પાણી બની અને તૈયાર થઈ ગયું છે. તો બનેલા ગોળના પાણીને ગેસ પરથી નીચે ઉતારી સ્ટેન્ડ પર સાવ ઠંડુ થવા માટે રાખી દઈશું. લગભગ 10 મિનિટમાં હાથથી અડકી શકાય ને તેવું પાણી ઠંડુ થઈ ગયું છે. તો પોળા બાઉલ ઉપર ગળણી રાખી આ ઠંડુ થયેલું ગોળનું પાણી ગાળી લેવાનું છે. હવે ગોળના પાણીમાં 1 વાટકી ઘઉંના લોટમાંથી થોડો લોટ ઉમેરતા જઈ વિસ્કર વડે મિક્સ કરવાનું, જેથી પાણીમાં લોટના લમ્સ થયા વગર સ્મૂથ મિશ્રણ બની અને તૈયાર થાય. આ રીતે બધો લોટ ઉમેરાઈ ગયા પછી થોડીવાર મિક્સ કરતા જુઓ. લોટનું સ્મૂથ મિશ્રણ બની અને તૈયાર થઈ ગયું છે. અહીં આપેલા પરફેક્ટ માપથી આ મિશ્રણ બનાવશો ને તો માલપુઆ માટે જોઈએ ને તેવું બેટર બહુ વધારે થીક પણ નહીં અને બહુ વધારે પતલું પણ નહીં, એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીનું બની અને તૈયાર થશે. અહીં માલપુઆનું મિશ્રણ બની ગયું છે, પણ આ મિશ્રણમાંથી માલપુઆ બનાવવાની એક ખાસ ટ્રીક છે. તેના માટે આ બેટરને 1 કલાક સુધી રેસ્ટ આપવો જરૂરી છે. તો ઢાંકણ ઢાંકી આ બેટરને 1 કલાક માટે રાખી દઈએ. બીજી તરફ હળદર, લીંબુ, મીઠુંમાં રાખેલા બટેટા ઉપર હળદર મીઠું સરસ ચડી ગયા છે. તો ખંભાતિયું શાક વઘારવા માટે ગેસની લો ફ્લેમ પર ગરમ થતી કઢાઈમાં 5 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે ઉમેરીએ. ખંભાતિયું શાક ફ્રીઝ વગર જ મહિનાઓ સુધી બહાર સારું રહે ને તે માટે આ શાકમાં તેલનું પ્રમાણ વધારે રાખવું જરૂરી છે. ગરમ થતા તેલમાં અડધી ટીસ્પૂન અજમો અને મીઠા લીમડાના પાન ઉમેરશું. અજમાના કારણે આ શાક ઠંડુ હશે ને તો ખાઈ શકાશે અને પેટમાં ગેસ પણ નહીં કરે. સાથે 1/4 ટીસ્પૂન હિંગ અને 1 ટીસ્પૂન સફેદ તલ ઉમેરી બધું સહેજ એવું મિક્સ કર્યા પછી હળદર, મીઠું અને લીંબુથી કવર થયેલા બટેટા આખા જ આ રીતે વઘારમાં ઉમેરશું. ત્યાર પછી વઘારમાં સહેજ એવા મિક્સ કરી કાંઈ જ ના ઉમેરતા ઢાંકણ ઢાંકી ગેસની સાવ લો ફ્લેમ પર આ બટેટાને તેના જ મોઇસ્ચરમાં ચડવા દેવાના છે. શાક ચડે છે ને એ દરમિયાન ખંભાતિયા શાકમાં ઉમેરાતો એક ખાસ સૂકો મસાલો બનાવીએ. જેના માટે બાઉલમાં 3 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, ફક્ત મસાલા પૂરતું જ એટલે કે 1/4 ટીસ્પૂન મીઠું અને 1/8 ટીસ્પૂન હળદર પાવડર અને 1 ટીસ્પૂન ખાંડ, અડધી ટીસ્પૂન આમચૂર પાવડર અને 2 ટીસ્પૂન કોપરાનું ખમણ ઉમેરી બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ખંભાતિયા શાકનો સૂકો મસાલો બની અને તૈયાર છે. તો બીજી તરફ ધીમા ગેસે બટેટા ચડતા શાકને ચેક કરી લઈએ.
શાક હજી પૂરેપૂરું ચડ્યું નથી, તો ફરીથી ઢાંકણ ઢાંકી આ શાકને ચડવા રાખીએ અને એ દરમિયાન ઠંડા એકટાણામાં ખાઈ શકાય ને તેવી ખાટી કણકી બનાવી લઈએ. જેના માટે ગરમ થતા કુકરમાં 3 ટીસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરશું. ગરમ થતા તેલમાં અડધી ટીસ્પૂન જીરું, મીઠા લીમડાના પાન, ઝીણા સમારેલા આદુ, લીલા મરચાં ઉમેરી વઘારમાં મિક્સ કરીએ. થોડા એવા સાતળ્યા પછી અહીં મેં ચોખાની કણકી પાણીમાં પલાળી અને રાખી હતી, તો આ પલાળેલી કણકીને પાણીમાંથી નિતારી અને વઘારમાં ઉમેરશું. આ કણકી તેલના બદલે ઘીમાં પણ વઘારી શકાય છે. બધી કણકી તેલમાં ઉમેરાઈ ગયા પછી માત્ર અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી વઘારમાં બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી 1 કપ ખાટી છાશ અને 1 કપ પાણી ઉમેરશું. સહેજ એવું મિક્સ કર્યા પછી કુકરનું ઢાંકણ ઢાંકી અને મીડિયમ ગેસ પર 3 સીટી કરી લેવાની છે. કણકીનું કુકર થાય છે ને એ દરમિયાન તેલમાં સ્ટીમ થતાં શાકનું ઢાંકણ ખોલી લઈએ. એક વખત આ રીતે ચપ્પુ વડે બટેટી ચેક કરતા જુઓ. ટોટલ 9 થી 10 મિનિટમાં બટેટા અંદર સુધી તેલમાં અને પોતાના જ મોઇશ્ચરમાં એકદમ સરસ ચડી અને સોફ્ટ થઈ ગયા છે. તો આ સમયે તેમાં શાકમાં બનાવેલો ડ્રાય મસાલો છે ને તે ચડેલા બટેટા પર ભભરાવી દેવાનો છે. બસ મસાલાને ગેસની લો ફ્લેમ પર ચલાવતા જઈ અને મિક્સ કરી લેવાના છે, જેથી મસાલો સતરાઈ પણ જશે અને બધા ચડેલા બટેટામાં સરસ રીતે મિક્સ થઈ જશે. ખંભાતિયા શાકના આ મસાલામાં હંમેશા ધાણા જીરું પાવડરનું પ્રમાણ વધારે જ રાખવાનું, જેથી આ શાક છે ને તે ફ્રીઝ વગર પણ લાંબો સમય સારું રહેશે. શાકમાં મસાલો સતરાવાની સુગંધ આવવા લાગે ને એટલે સમારેલી કોથમીર વડે ગાર્નિશ કરી લઈશું. ખંભાતિયું શાક બની અને તૈયાર થઈ ગયું છે. આટલા સમયમાં ખાટી કણકીનું કુકર પણ ઠંડુ થઈ ગયું છે, તો કુકર ખોલ્યા પછી ચમચા વડે સહેજ એવું ચલાવી અને જુઓ. પરફેક્ટ માપના પાણી અને છાશ ઉમેરવાથી બનેલી ખાટી કણકી એકદમ છૂટી થઈ છે અને સાથે સાથે પ્રેસ કરતાં દાણે દાણો ચડી પણ ગયો છે. તો તૈયાર થયેલી કણકીને કોથમીર વડે ગાર્નિશ કરી લઈએ. કણકી તો બની ગઈ, તો આ ખાટી કણકી સાથે ખવાઈને એવું મીઠું મીઠું રાયતું બનાવીએ. જેના માટે 1 વાટકી કે કપ મોળું મલાઈદાર દહીં લેશું. દહીંમાં 2 ટીસ્પૂન ખાંડ ઉમેરી સાથે અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેર્યા પછી વિસ્કર વડે દહીંને મિક્સ કરશું, જેથી દહીં લમ્સ વગરનું બને. સ્મૂથ દહીં વિસ્ક થઈ જઈને એ પછી આ સ્મૂથ મિશ્રણમાં 1 પાકા કેળાના નાના સમારેલા ટુકડા અને દાડમના દાણા ઉમેરશું. ચમચી વડે ફ્રૂટ અને દહીંમાં મિક્સ કરશું. અત્યારે મેં ફક્ત કેળા અને દાડમના દાણા જ આ રાયતામાં ઉમેર્યા છે, પણ આ રાયતામાં તમારી પસંદગી પ્રમાણે બીજા ફ્રૂટ પણ ઉમેરી શકો છો. મિક્સ થઈ બનેલા એકદમ ટેસ્ટી રાયતાને ફ્રીઝમાં રાખી દેશો ને તો ઠંડા એકટાણામાં ઉપયોગમાં લઈ શકાય છે. હવે રાયતા સાથે ખાવા માટે સાતમના ઠંડા એકટાણા માટે ખાસ મેથી, ઘઉં, બાજરીના થેપલા બનાવીએ. જેના માટે 1 કપ ઘઉંનો લોટ, અડધો કપ બાજરીનો લોટ, 1 ટીસ્પૂન આદુ લીલા મરચાંની પેસ્ટ ઉમેરશું. સાથે લીલી મેથી ફોલી અને સમારી રાખી છે, તો પાણીમાં પલાળેલી મેથીની ભાજીને નિતારી અને લોટમાં ઉમેરી દઈએ. તેની સાથે મસાલામાં 1 ટીસ્પૂન સફેદ તલ, અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/8 ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન ખાંડ અને 1 ટીસ્પૂન તેલ ઉમેરી હાથ વડે જ બધા લોટ, મસાલા અને મેથીની ભાજી મિક્સ કરવાની છે. ત્યાર પછી 2 ટેબલસ્પૂન જેટલું ક્રીમી દહીં ઉમેરશું અને હાથ વડે જ દહીંને લોટમાં મિક્સ કરવાનું છે. હવે જોઈએ ને એ પ્રમાણે પાણી ઉમેરતા જ લોટ બાંધવાનો છે. થેપલાના આ લોટમાં દહીં ઉમેરવાથી થેપલા છે ને તે એકદમ સોફ્ટ અને ખાવામાં ફરસા અને તેલ ભરાયા વગરના બને છે, જેથી આ થેપલા ઠંડા એકટાણામાં પણ ખાવાની એટલી જ મજા આવશે. લોટ બંધાઈ ગયા પછી સહેજ એવું તેલ ઉપરથી ઉમેરી લોટને મસળી લઈએ અને હવે ઢાંકણ ઢાંકી આ લોટને કૂણવા દઈએ. એ દરમિયાન આ થાળીની સૌથી ટેસ્ટી આઈટમ એટલે કે માલપુઆ બનાવવા માટેનું બેટર છે ને તે રેસ્ટ કરવા રાખીને 1 કલાક થઈ ગઈ છે. તો ઢાંકણ ખોલી અને જુઓ, ગોળ અને લોટના બેટરની કન્સિસ્ટન્સી થોડી એવી થીક થઈ ગઈ છે, પણ માલપુઆ બનાવવા માટે તો પરફેક્ટ જ છે. તો આ સમયે આ બેટરમાં 2 ટીસ્પૂન વરિયાળીનો પાવડર, 1 ટીસ્પૂન મરીનો પાવડર ઉમેરી ચમચા વડે માલપુઆના બેટરમાં મિક્સ કરશું, જેથી માલપુઆ છે ને તે એકદમ ફ્લેવરફુલ બનશે. મિક્સ કર્યા પછી બનેલા મિશ્રણમાંથી માલપુઆ બનાવવા માટે ગેસની લો ફ્લેમ પર પહોળી પેનમાં ગરમ થયેલા તેલમાં આ રીતે માલપુઆનું બેટર છે ને તે 1 મોટો ચમચો ઉમેરશું.
તેલ છે ને હંમેશા લો ફ્લેમ પર જ ગરમ હોવું જોઈએ, કારણ કે માલપુઆ આપણે એકદમ ધીમા તાપે જ કરવાના છે. માલપુઆ તેલમાં પડ્યા પછી તેની સાઈડ ચેન્જ કરવાની કોઈ ઉતાવળ નહીં કરવાની. ગેસની ફ્લેમ લો જ રાખતા લગભગ 2 મિનિટ જેવું એક જ સાઈડ આ માલપુઆને તળાવવા દેવાનું છે. અહીં તળાતાને હવે 2 મિનિટ થાય ને એટલે આ રીતે તવેથાની મદદથી તળાતા માલપુઆને ઉથલાવવાની શરૂઆત કરશું. આ સમયે તવેથા વડે ઉથલાવતા એવું પણ લાગશે કે માલપુઓ તેલમાં નીચે ચીપકી ગયો છે, પણ ના, સહેજ એવું તવેથા વડે આ રીતે કરવાથી તે નીચેની સપાટી છોડી દેશે. બસ પછી એકદમ હળવે હાથે માલપુઆની સાઈડ ચેન્જ કરી દેવાની અને બીજી સાઈડ પણ તળાવવા દઈશું. ટોટલ લગભગ 4 થી 5 મિનિટ તળ્યા પછી તેલમાં એકદમ સરસ ગોળ ગોળ ફરતું બદામી બ્રાઉન કલર સાથે માલપુઓ તળાઈ અને તૈયાર થઈ ગયું છે. તો તેને આ રીતે તેલમાંથી નિતારી અને માલપુઆને બહાર કાઢી લઈશું અને ડીશમાં ગોઠવી દેવાનું. ઉપરથી કોપરાનું ખમણ અને પિસ્તાની ચિપ્સ વડે ગાર્નિશ કરી લેવાનું. આ રીતે જ બધા માલપુઆ એક પછી એક બનાવી અને તૈયાર કરી લઈએ. આ માલપુઆ ગોળમાં બનાવ્યા છે, જેથી હેલ્ધી તો છે જ, સાથે સાથે તે ગરમ કરતાં પણ એકટાણામાં ઠંડા પણ એટલા જ સ્વાદિષ્ટ લાગે છે. બધા માલપુઆ તૈયાર થઈ જાય ને એટલે હવે કૂણવા રાખેલ થેપલાના લોટનું ઢાંકણ ખોલી લઈએ. તેમાંથી રેગ્યુલર થેપલા બનાવીએ એવા લુવા પણ બનાવી લેવાના છે અને ત્યારબાદ આપણે રોજ જેમ થેપલા બનાવીએ છીએ ને એ જ રીતે વણી અને શેકી અને થેપલા તૈયાર કરી લેવાના છે. અહીં જુઓ, આ રીતે સાતમના એકટાણા માટે બધા થેપલા બનાવી અને તૈયાર કરી લીધા છે. એકદમ સોફ્ટ બનેલા આ થેપલાને કેસરોલમાં ભરી અને ઢાંકણ ઢાંકી રાખી દેશો ને તો ઠંડા એકટાણામાં પણ આવા સોફ્ટ થેપલા રહેશે. બસ, સાતમની થાળી માટેની બધી વાનગી બની ગઈ છે. તો ઠંડા એકટાણા માટે થાળી પીરસવા સમયે થાળીમાં પીરસવામાં લાંબો સમય સુધી સારી રહે તેવું ડ્રાય મસાલા સાથે બનેલું આખી બટેટીનું ખંભાતિયું શાક હોય, સાથે દહીં, કેળા અને દાડમનું ફ્રૂટ રાયતું પીરસીએ. તેની સાથે ઠંડી પણ એકદમ ભાવે તેવી ખાટી કણકી પીરસીએ અને એકદમ ટેસ્ટી કોપરા પિસ્તાથી ગાર્નિશ કરેલા ગોળમાં બનાવેલા સ્વાદિષ્ટ માલપુઆ પીરસીએ. છેલ્લે એકદમ સોફ્ટ ફરસાણ મેથી ઘઉં બાજરીના થેપલા હોય અને કાકડીનો સલાડ મળી જાય ને એટલે આવી થાળી સાતમના ઠંડા એકટાણામાં મળી જાય ને તો બધાને ભાવે જ. અને ઠંડુ એકટાણું પણ કરવું ગમે. તો સાતમના ઠંડા એકટાણાની થાળીની આ બધી વાનગી તમને કેવી લાગી? બીજું બધું તો તમે બનાવતા જ હશો, પણ માલપુઆ તો જરૂરથી બનાવજો, અને તે પણ ગોળના માલપુઆ. તો આ થાળીની બધી જ રેસીપી તમને ગમી હોય ને તો આ વિડીયોને લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવનારી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.